वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराद्ननाम्बुजं पूजितं सुरनरोत्तमेरमुदा धर्मनन्दनमहं विचिन्तये। ॐ अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः। ॐ श्री हरि कृष्णाय नमो नमः। ओम श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान नी, श्री हरि कृष्ण महाराज नी, श्री घनश्याम महाराज नी जय। बधाई भक्तों ने थी जय स्वामी नारायण। सदगुरु निष्कुळानंद स्वामी मनगंजन ग्रंथ नी अंदर छेल्ले लखे छे के परतक मन अने निज मन नी लड़ाई चाले छे। एमां निज मन परतक मन ने एम कहे छे, परतक मन ज्यारे एवुं कहे छे के मैदान में आवी जाओ एटले खबर पड़े, त्यारे निज मन एवुं कहे छे के तारो पोलो हाथ छे अने आ तो शीश साटे लड़वानुं छे, ते बहु मोटा साथे वेर बांध्युं छे, मारे हूँ भले मारो जन्म पाछळथी थयो, भले मारो जन्म हमना ज थयो छे, पण प्रभुना प्रताप थी हूँ तने काढीने ज रहीश। आवुं निजमन कहे छे, एने बळ भगवाननो छे। आगळ स्वामी लखे छे, निजमन परतक मनने हजु कहे छे ए वात। काढू काया कोट थी मनवा मूळ उखेड, तस्कर रायना तखतमा प्रजा पामे बहु पीड। काढू काया कोट थी मनवा मूळ उखेड, तस्कर रायना तखतमा प्रजा पामे बहु पीड। मोगो देह मनुष्यनो मड़े न मूल्य ने माट, हरि भजन विना हारियो दुरमती वाड़ी डाट। हरि भजन विना हारियो दुरमती वाड़ी डाट। निजमन परतक मन ने कहे छे के हावे तने आ काया नगरना कोट माथी मारे तने बाहर काढवो ज छे। मन तारा मूळने मारे उखेड़वा छे, तारा मूळिया हूँ उखेड़ी नाखीश। कारण तस्कर रायना तखत में प्रजा पामे बहु पीड। चोर जेवो जे दीवान होय, जे दीवाने राजा ने पण चोर जेवो करी दीधो होय, ए नगरनी प्रजा बहु दुखी थाय। आजे दुनियाना एवा केटला बधा देशो छे के जे देशोनी अंदर जेनो शासन करता होय ए ज पोते त्यानी पीड़ाने त्यानी प्रजाने पीड़तो होय। ज्यारे शासन करता पोते ज प्रजा ने पीड़े त्यारे ए प्रजानु रक्षण कौन करे। ज्यारे देशनो जे मुख्य व्यक्ति होय ए व्यक्ति ज जो देशनी अंदर आतंक फैलावे तो ए देशनु रक्षण करवावाळो बीजो कौन होय। देशना मुख्य मुख्य व्यक्तिओ होय ए ज भेगा थई देशमां क्यांक आग लगाड़ता होय, क्यांक कोमी रमखानो करता होय, क्यांक माँ बेन दीकरीनी लाज लूटता होय, चोरी करावता होय, लूटफाट करावता होय, तो ए राज्यनी अंदर कोईने मारी रक्षा थशे एवो विचार पण आवे। आजथी वर्षो पहेला कोई अमेरिकाथी भारतमां उतरे एरपोर्ट उपर, एटले हौथी पहेलामां पहेली चिंता एने शुं थाती, एरपोर्ट उपर उतरे એટલે સૌથી પહેલાં ચિંતા એવી થતી કે આ ઠેલાઓમાં કશું નથી તોય પણ આપણે હેરાન થશું, એટલે ખિસ્સાની અંદર કંઈક ને કંઈક નાખીને રાખવું પડતું, એ સાચો હોય
ઠેલામાં કશું ના હોય, જેટલું કાયદેસર લઈ જવાય એટલું જ હોય, તો પણ હેરાન કરવાવાળો વ્યક્તિ એને હેરાન કરી શકતો. આજે એની જગ્યાએ એરપોર્ટ ઉપર નંબર લખેલા છે કે તમને કોઈ પણ વ્યક્તિ ઓફિસર તરીકે કામ કરતો હોય પણ જો તમને ખોટી હેરાનગતિ કરે તો તમે આ નંબર ઉપર ડાયલ કરો. તો આજે લગભગ બધાને જવું બહુ સ્મૂથલી થઈ ગયું છે. કોઈને એવો વિચાર નથી આવતો કે હેરાન થશું, હા આપણે ગેરકાયદેસર કરી લઈ જતા હોય તો ચોક્કસ એવું થાય, પણ કાયદેસર લઈ જાઓ છો તો બહુ મોટું કરપ્શન ચાલતું હોય ત્યાં સુધારો કરતાં કરતાં આજે 80% થયો હોય, 20% હજુય નહીં થયો હોય. પણ એવું તો નથી જ કે વ્યક્તિને ભય લાગે, બીક લાગે, નહીં તો ઉતરતા પહેલાં જ બીક લાગે કે અહીં તો આવું છે, અહીં તો પૂછશે, વગર કામના હેરાન કરશે. એ વગર કામના હેરાન કરશે જે પ્રશ્ન છે, એ પ્રશ્ન ઊભો કરવાવાળું કોણ છે? દેશનો રાજા, જે લોકો શાસન કરતા છે એ લોકોએ વ્યક્તિને એવા રચ્યા એટલે થઈ શકે છે. આજે આ દેશ છે, આ દેશની અંદર કોઈ વ્યક્તિ ગમે એટલી ઊંચી પોસ્ટ ઉપર હોય પણ તમને વગર કામે હેરાન કરે, જો વગર કારણે હેરાન કરે, એ ભલે ઇન્સ્પેક્ટર હોય કોઈ ખાતાનો, તો પણ જે વગર કારણથી તમને હેરાન કરે છે તો તમે ફરિયાદ કરી શકો છો ને એને પણ જેલ થઈ શકે છે, એને પણ સજા થઈ શકે છે. અહીં આગળ પરતક મન એ પોતે ચોર છે. રાજાને તો એને દારૂ પીવડાવી દીધો છે, કેફનો દારૂ. એટલે રાજા તો એક જ કામ કરે છે, તારે જે કરવું એ કર, મારા વતી તું કામ કરે છે. એટલે હવે દીવાન જ ચોર હોય તો રાજા એ ચોર જ થઈ ગયો ભેગા. એટલે અહીંયા આગળ નિજમન એવું કહે છે કે તારા રાજમાં બધી પ્રજા દુઃખી થાય છે, માટે તું અહીંથી બહાર નીકળ. શું કર્યું તે? મોગો દેહ મનુષ્યનો મળે ન મૂલ્યને માટ, હરિભજન વિના હારિયો દુર્મતી વાળી ડાટ. મોગો મનુષ્યનો જન્મ સસ્તામાં મળતો નથી, છતાં પણ તે એ મોગો મનુષ્ય જન્મ ગુમાવી દીધો. વૈજ્ઞાનિકોએ અંદાજેલી માનવ દેહની કિંમત 45ની પાછળ 15 શૂન્ય લાગે, 45ની પાછળ 15 શૂન્ય લાગે. લો આટલી ફક્ત મનુષ્ય દેહની કિંમત, એટલે મરેલા દેહની કિંમત, જીવતા નહીં, મૃત્યુ પામેલો દેહ હોય હજુ આમ તાજો, તેની કિડનીની કિંમત ગણો, એની આંખની કિંમત ગણો, એની જે જે ફંક્શનો ઉપયોગમાં આવતા હોય એની કિંમત ગણવામાં આવે તો 45ની પાછળ 15 મીંડા છે. કેમ ગણવું એ તો ખબર નહીં, પણ 45ની પાછળ 15 મીંડા લગાડે ત્યારે ફક્ત આ માથાથી આ પગના નખ સુધીની મરેલા દેહની કિંમત થાય, એટલો મોઘો મનુષ્યનો જન્મ. આમ કિંમત ગણો તો આટલા, આપણને કોઈ કહે ભાઈ કેટલા રૂપિયા છે તમારી પાસે, તો આટલા તો ખરા જ, કેટલા? 45ની પાછળ 15 મીંડા તો લઈને ફરું છું કે આટલો તવંગર છું, આનાથી કેટલો તવંગર જોઈએ? પછી વાપરી નહીં શકાય કે આખી જિંદગીમાં વાપરી ના શકાય એટલું છે. આપણો દેહ છૂટી જાય ને એટલે આપણો આત્મા નીકળી જાય ને, પછી પણ હજુ અંદર કંઈક ઉપયોગમાં આવે એવી વસ્તુઓ પડેલી હોય છે. એટલે ઘણા લોકો પોતાના શરીરનું દાન કરે છે કે હું ધામમાં જઉં ત્યારે મારી આંખો જો કોઈના ઉપયોગમાં આવે, કિડની આમે બાળી જ નાખવાનું છે, તો કે મારું આ દાન કરી દેજો કોઈના ઉપયોગમાં આવતું હોય તો. તો કલ્પના કરો કે જો મરેલા દેહની કિંમત આટલી હોય, સાયન્ટિસ્ટોએ નોંધેલી, વૈજ્ઞાનિકોએ નોંધેલી સંશોધન કરીને, તો આત્માએ શરીર, આત્માએ સહિત જે શરીર હોય એની કિંમત કેટલી હોય? બહુ મોટી કિંમત છે. પણ શું થયું? મોગો દેહ મનુષ્યનો મળે ન મૂલ્યને માટ, મૂલ્ય આપતા પણ મળતો નથી,
હરિ ભજન વિન હારિયો દુર્મતી વાળી ડાટ. હરિના ભજન વિના તું એ હારી ગયો, હરિના ભજન વિના તે આ મનુષ્ય જન્મને ખોયો, એટલે કે ને કે તે તો નિકંદન કાઢી નાખ્યો, ડાટ વાળી દીધો એમ કે ને. એવી રીતે ત્યાં મૂલ્યવાન શરીરથી કાંઈ કર્યું નહીં, અને તું જ્યારથી આ કાયાનગરમાં આવ્યો છે ત્યારથી તે બધાયનું ખરાબ કર્યું છે, રાજાનું સૌથી વધારે ખરાબ કર્યું છે. તે શું કર્યું? સ્વાર્થ તારો સારિયો, હારિયો હીરો હાથ. સ્વાર્થ તારો સારિયો, હારિયો હીરો હાથ. નીકળ હવે તું નગ્રથી, સંગ લઈ તારો સાથ. નીકળ હવે તું નગ્રથી, સંગ લઈ તારો સાથ. નિજમન કે છે, હવે તારો જેટલો સાજ છે, તારું જેટલું સૈન્ય છે, બધું લઈને નીકળ. કારણ કે હાથ આવેલો હીરો હારી ગયો. મનુષ્ય જન્મ ચિંતામણી જેવો છે. ઋષભદેવ ભગવાન પોતાના પુત્રોને ઉપદેશ આપે છે. ઋષભદેવ ભગવાને પોતાના પુત્રોને ઉપદેશ આપ્યો, હે પુત્રો, જે દુઃખદાયી વિષય ભોગો વિષ્ટા ખાનારા કૂતરા ભૂંડ વગેરે પ્રાણીઓને પણ મળી રહે છે. વિષય ભોગ, સ્ત્રી રૂપી, પુરુષ રૂપી, ખાવાનું, ઊંઘવાનું, આ બધું જ ભૂંડ અને કૂતરાને પણ મળી રહે છે. તે વિષય ભોગો માટે મનુષ્ય લોકમાં મનુષ્યનો આ દેહ યોગ્ય નથી. વિષય ભોગને ભોગવવા માટે મનુષ્યનો દેહ યોગ્ય છે જ નહીં, પણ આ મનુષ્ય દેહથી દિવ્ય તપ કરી લેવું જોઈએ કે જેથી અંતઃકરણ શુદ્ધ થાય અને અંતઃકરણની શુદ્ધિથી અનંત બ્રહ્મ સુખ પ્રાપ્ત થાય. આ ઋષભદેવ ભગવાને શ્રીમદ્ ભાગવતની અંદર પોતાના પુત્રને ઉપદેશ આપ્યો, અને ત્યારે ઋષભદેવ ભગવાનના પુત્રો તપમાં લાગી ગયા. આ મનુષ્ય શરીરથી આ જ કરવા જેવું છે. જેટલા શાસ્ત્રો છે બધા જ એમ કહે છે કે આ દેહે કરીને ભગવાન ભજી લેવા. ગુણાદિતાનંદ સ્વામી પણ વાતોમાં કહે છે આ દેહે કરીને ભગવાન ભજી લેવા. સ્વામી કહે છે દેહ તો પતરાવડાની જગ્યાએ છે. પતરાવડું હોય, આપણે યુઝ એન્ડ થ્રો ડીશ, અહીંની એ પતરાવડું છે ને, હવે એની અંદર કોઈ જમી લે પછી એ ડીશને આપણે ધોઈને મૂકીએ પાછી, શું કરવાની હોય? દાદા કેટલી નાખો છો રોજની? બે તો ખરી જ, એથી વધારે બાઉલ નાખતા હશો ફ્રૂટના એ તો જુદા. પણ જેવું તમે 5-10 મિનિટ જમ્યા બરાબર, અને પછી એમ થાય કે આ બાઉલમાં આટલી સરસ વસ્તુ આવી હતી, આ ડીશમાં આટલી સરસ વસ્તુ આવી હતી, આ ડીશને હાચવીને ધોઈને મૂકી રાખો, એવું થાય? ના થાય. ડીશને સીધી યુઝ એન્ડ થ્રો. સ્વામી કહે છે આ દેહ પતરાવડાની જગ્યાએ છે, આમાં તો લાડવા, ભગવાનના ભજનરૂપી લાડવા જમી લેવા અને પછી આ પતરાવડાને ફેંકવાનું છે. એટલે અહીં આગળ જે નિજમન કહે છે એ નિજમન ખરેખર આપણને ઉપદેશ છે. આપણે આખી આ વાર્તાલાપ દરમિયાન એવું સમજવાનું છે કે નિજમન જ્યારે પરતક મનને કહે છે, એ નિજમન આપણને પોતાને ઉપદેશ આપે છે. નિજમન એક સદગુરુ છે. નિજમન છે એ આપણો સ્વયં આત્મા જે પોકારે છે એ છે. વચનામૃતમાં શ્રીજી મહારાજ કહે છે આત્મા જ શ્રોતા છે અને આત્મા જ વક્તા છે. આત્મા પોતે જ વક્તા છે અને આત્મા પોતે જ શ્રોતા છે, અને જેનો આત્મા પોતે વક્તા થાય અને જેનો આત્મા પોતે શ્રોતા થાય એને શાસ્ત્રની વાત અસર કરે છે. કારણ કે મહારાજે કહ્યું પોતાને સમજાવવું. વચનામૃતમાં મારા સારંગપુરના બીજામાં કહે છે કે પોતાને સમજાવવું કે જો આવા વિષય ભોગ ભોગવી ભોગવીને તું ગમે એટલા ભોગવીશ તોય તને આ સુખની પ્રાપ્તિ તો થવાની નથી, એમ કરીને પોતાના મન આદિકને ઉપદેશ દેવો. એ ઉપદેશ દેનારો કોણ? તો કે આત્મા. અને સાંભળવાવાળો કોણ? આત્મા. બે આત્મા. નકોરડી એકાદશી કરવી છે, બપોરે ઈચ્છા થઈ ગઈ ફરાળ કર લઉં, પણ પછી તરત અંદર આપણે એક આપણે પોતાને જ કહીએ, હવે રહેવા દેને, હવે
હમણાં 12 વાગ્યા છે, હમણાં 5 વાગી જશે સાંજના, ધૂન કરશું 2 કલાક, રાત પડી જશે, હોઈ જઈશું, સવાર પડી જશે, રહેવા દે. એમ અંદર વાતો કોણ કરે છે? આત્મા જ આત્મા અરે વાતો કરે છે. એ આત્મા જે સારી વાત કરે છે એ નિજ મન, અને આત્મા જે મોડી વાત કરે છે એ પરતક મન. એટલે અહીં આગળ કહે છે કે સ્વાર્થ તારો સારિયો, પરતક મનને કહે છે તારે જન્મને મરણમાં ભટકાવવાનો જે આત્માનું તારું જે ટાર્ગેટ હતું એ ત્યારે તારો સ્વાર્થ સાર્યો છે. નીકળ આવે તું નગ્રથી, સંગ લઈ તારો સાથ, તારો જેટલો સમાજ છે લઈ નીકળી જા. ગોપાળાનંદ સ્વામી પ્રકરણ 3:9 વાતની અંદર એક બહુ સરસ વાત કરે છે. સ્વામી કહે છે સાધારણ લાખ મનુષ્ય હોય, કેટલા લાખ, સાધારણ, એકદમ સાધારણ, જેને કંઈ સત્સંગ રસ ધર્મ નિયમ કાંઈ ના હોય, સાધારણ લાખ મનુષ્ય હોય એમાંથી પોતપોતાના આશ્રમ પ્રમાણે વર્તે એવો એક નીકળે. લાખ માણસ ભેગા કરો ને સામાન્ય રીતે, ત્યારે એનો જે આશ્રમ હોય, ત્યાગ આશ્રમ હોય કે ગૃહસ્થ આશ્રમ હોય, એના વર્ણાશ્રમના જે ધર્મ હોય એ પ્રમાણે વર્તવાળો કેટલો નીકળે? એક જ નીકળે લાખમાં. એવા લાખ મનુષ્ય હોય, એવા ધર્મ પાડતા હોય એવા આશ્રમ ધર્મ, એવા લાખ મનુષ્ય હોય એમાંથી યથાર્થ શાસ્ત્ર પ્રમાણે ધર્મ પાડે એવો એક નીકળે. શાસ્ત્ર પ્રમાણે પાડતો હોય, બાકી તો કેવું, લોકોનું સાંભળીને. આ ઘણા સૂતક ધર્મ પાડતા હોય. તમે જો ગૃહસ્થ આશ્રમમાં સૂતક ધર્મ એટલે સૌથી મોટો ધર્મ, બીજો કોઈ ધર્મ પાડતા હોય કે ના પાડતા હોય, પણ એક ધર્મ તો પાડે જ છે. કયો? રજસવાળા ધર્મય ના પડાતો હોય એના ઘરમાં. રજસવાળા ધર્મ ગણાને ત્યાં નથી પડાતો. પૂજા હવારમાં ના થતી હોય, દાંતન વિના ખાવાનું થતું હોય, બ્રશ વિના ખાવા પીવાનું નાસ્તાનું ચાનું થતું હોય, પૂજા તો આવે જ નહીં જેને દાંતન વિના ખાવાનું હોય એને. હવે એવા વ્યક્તિઓને ઘેર પણ એક વસ્તુ પડાવવાની બહુ પાક્કી રીત છે. કઈ? સૂતક. કોઈ જન્મ્યું અને મર્યું એનું સૂતક પાડે. શું છે ભાઈ એમને? શું છે? સૂતક છે અમારે. એમ? હા, સૂતક છે, સૂતક છે, બરાબર. હવારે બ્રશ વિના ખાવ એનાથી મોટું સૂતક કહ્યું, હવારે પૂજા કર્યા વિના સીધું જ ગમે તે પીવે એનાથી મોટું સૂતક કહ્યું, ટીવીમાં ના જોવાનું જોવે, ના રખડવાની જગ્યાએ રખડી આવે એ સૂતક કહ્યું, એ સૂતક એ ક્યારે ઉતરે, દારૂની બોટલ પી જઈને માંસ ખાઈ જઈને સૂતક લાગે એ સૂતક, ઓલા ડેડ બોડીને અડે તો એને સૂતક લાગે, બરાબર, ડેડ બોડીને અડે તો એને સૂતક લાગે, અને માંસના લોચા ખાય તો એને સૂતક ના લાગે. આવા તો હજારોની સંખ્યાની અંદર પૃથ્વી પર છે. આ ધર્મ પાડવા જઈ રહ્યા છે, એના ઘરની અંદર શું હોય એ એટલે સૂતકની ખબર હોય, ઘરમાં બે થોડાક ધાર્મિક હોય, બાઈઓ ધાર્મિક હોય, વળી દીવો ભગવાન આગળ કરતા હોય, આને કાંઈ ના હોય, પણ બાઈઓ કોઈક બે ધાર્મિક હોય ને દીવો કરતા હોય એટલે એને ખબર હોય કે આવું કંઈક કરવું, પરંપરામાં હાલ્યું આવ્યું હોય, એટલે સૂતક. હવે એ સૂતક પાડવાના અંદર એક ભાઈ છે ને, વડોદરા અમારે રેલવે સ્ટેશન જવાનું હતું, રેલવે સ્ટેશન મૂકવા આવ્યો હતો, તે ગાડીની અંદર સવારની અંદર 2 વાગે કે એવી ટ્રેન હતી, એટલે પછી અમારે તો પૂજા પાઠ કરીને પરવારી ગયો એને, ટ્રેનમાં બેસીએ એટલે ત્યાં તો બધું પ્લેન જેવું જ અડાઅડી જ હોય, એટલે અમારે તો આમેય નાહવાનું હોય, એટલે એ ભાઈ સવારમાં નાયા વિના ગાડી લઈને આવેલો. એ તો બરાબર છે, કારણ કે એને પાછું 2 વાગે ક્યાં નાહીને પાછું હોવાનું જ હોય ને, એટલે એને પૂછેલું નાયા વિના. એટલે ગાડીની સીટની બાજુની અંદર સંતો આમ બેઠા હોય ને, એટલે એ કે સ્વામી જોજો તમે મને ના અડતા એમ. એટલે સંતો કે હવે અમારે તો ફરી આ નાયા ના નાયા જેવું જ છે, ટ્રેનમાં બેસી એટલે અહીંથી મુંબઈ જશું પછી ફરી સ્નાન કરવાનું જ છે, એટલે હવે તમને કદાચ અડી જઈએ તોય તમે ચિંતા ના કરતા. એ કે એમ નહીં, હું નાયો નથી તો ભાઈ, પણ હમણાં સૂતક હાલે છે કે. એટલે સંતોએ કીધું તમારે સૂતક હાલે, તો કે આ, એટલે ગુણ બુદ્ધિવાળા વ્યક્તિ હતા, એટલે કીધું સૂતક, તો કે આ સૂતક હાલે છે. હાનું સૂતક હાલે છે તમારે? જો કે હમણાં મારા દાદાના કોઈ કાકા ધામમાં ગયા છે, એમ ગણું એની લાંબી પેઢી ગણાય, પણ કે ખાસ મારી મમ્મીએ ત્યાંથી ગાડી લઈને મોકલ્યો ને ત્યારે જ કીધું છે કે સંતોને અડતો નહીં તું. એટલે સંતોએ કીધું કે એના પપ્પા સત્સંગમાં થોડા,
અને આ છોકરો એટલો બધો નિસંતોએ કીધું પૂજા કરે તો કે ના, નાસ્તો તો કે એ તો હમણાં જ કરીને આવ્યો છું, રાતે 2 વાગે થોડુંક જમીને આવ્યો છું કે અત્યારે, તો હવે સવાર તો કે હું તો રોજ નાહ્યા વિના જ થોડું કરી દઉં સ્વામી, પછી પેપર વાંચું ને પછી નહીં ધોઈને મારી કોલેજ જઉં. હવે એને એની મમ્મી એ ના શીખવાડ્યું કે બેટા તું આ સવારમાં નાહ્યા વિના જે કરે છે આનાથી મોટું સૂતક, આવી કેદી નીકળે, આ જન્મે નીકળે એ સૂતક, આ જન્મે જો સાધુના સમાગમમાં આવે તો સૂતક નીકળે. આવા તો કેટલાયના સૂતકો આ જન્મે નીકળ્યા છે અને કેટલાકના હજુ કરોડો જન્મે નીકળશે. આ ધર્મ ખરો, પણ આ ધર્મ કેવો પાડેલો કહેવાય, પરંપરાનું કંઈક સાંભળ્યું છે અને કરે છે, કેમ કરે છે, શું કરવા કરે છે, સાચું કરે છે ખોટું કરે છે કાંઈ ખબર નથી, પણ કરે છે. આ સૂતક ધર્મ એક મેં બહુ પાક્કો જોયો છે. બાકી બીજો ધર્મ પડાતો હશે, રજસવાળા ધર્મ ના પડે, આવે એનાથી મોટું સૂતક કયું? જે ઘરમાં રજસવાળા ધર્મ ના પડાય તે એનાથી મોટું એ ઘરનું સૂતક કયું હોય? એ સૂતક નીકળે કેદી? એકવાર ઘરની અંદર બધે અડાઅડેને કરી લીધી અને બધી જગ્યાએ અડે, બધું જ જમવાના વાસણોથી માંડીને બધી જગ્યાએ ચાદરો પલંગ કપડાં આવે, એ સૂતક કાઢવું હોય ને તો આખું તલવાર ઓગાળી નવી કરવી પડે ને એવું થાય. બોલો, આવે એ સૂતક બાજુ કોઈને ધ્યાન હોય નહીં. સ્ટોરોમાં ગયા, ગમે તે વ્યક્તિ નડ્યા, પ્લેનોમાં બેઠા ગમે તે વ્યક્તિ નડ્યા, હવે એ સૂતક કેવડું મોટું લાગે, પણ એ સૂતકનો ખ્યાલ હોતો નથી. કારણ એટલું જ છે, સાધુના સમાગમ વિના. આ બધું જ સંતના સમાગમથી ખબર પડે છે, સંતના સમાગમ વિના કાંઈ ખબર પડતી નથી. એવા લાખ મનુષ્ય હોય તેમાંથી યથાર્થ શાસ્ત્ર પ્રમાણે ધર્મ પાડે એવો એક નીકળે. કેટલા લાખ માણસ હોય ને ત્યારે શાસ્ત્ર પ્રમાણે વર્તે એવો કેટલો નીકળે? એક. એવા લાખ ભેળા કરીએ ત્યારે સત્સંગ કરે એવો એક જ નીકળે. ઘણા શાસ્ત્ર પ્રમાણે વર્તતા હોય પણ સત્સંગ કરવામાં ના સમજતા હોય. સત્સંગ એટલે સત્પુરુષનો મન કર્મ વચન સંગ. સત્સંગ એટલે મોટા એકાંતિકને હાથ જોડવા, એનું નામ સત્સંગ. એટલે ધર્મ પાડતા હોય બધે, પણ મોટા એકાંતિક પાસે જઈ અને સત્સંગ કરે એવા એવા લાખમાંથી કેટલા નીકળે? એક. એવા હજાર સત્સંગી ભેળા કરીએ જે સત્સંગ કરતા હોય એવા, ત્યારે નક્કી સત્સંગી એક નીકળે. નક્કી પાક્કો છે આ, એવો કેટલો નીકળે? એક. અને એવા હજાર સત્સંગી ભેળા કરીએ નક્કી, ત્યારે સાધુ થાય એવો એક નીકળે. સાધુ થવું છે મારે એવો એક નીકળે. અને એવા હજાર સાધુ ભેળા કરીએ ત્યારે ધર્મામૃત પ્રમાણે યથાર્થ વર્તે એવો એક નીકળે. અને એવા હજાર ભેળા કરીએ ત્યારે ભગવાન સંભારે એવો એક નીકળે. અને એવા હજાર ભેળા કરીએ ત્યારે પૂર્વે કહ્યું એવું જે જ્ઞાન, એટલે આગળ સ્વામીએ ઘણી મોટી વાત કરી છે મહારાજના સ્વરૂપની, તેને સહિત પ્રેમ લક્ષના ભક્તિ કરે ભગવાનમાં એવો એક નીકળે. વિચારો, આપણને જે ભગવાને આમાં કયા સ્ટેજ સુધી પહોંચાડ્યા છે એ આપણને ખબર પડે કે લાખમાંથી અહીં પહોંચાડે, અહીં પહોંચાડે, અહીં પહોંચાડે, અહીં પહોંચાડે, અહીં પહોંચાડે, તો તમે પાકા સત્સંગી થયા. પાકા સત્સંગીથી આગળનું સ્ટેપ છે સાધુ થવું. સાધુ થવું એટલે ભગવા કપડાં જ પહેરવા એમ નહીં, ગ્રહસ્થ આશ્રમમાં રહીને પણ સાધુની જેમ જે રહ્યા છે એ સાધુ જ છે. સાધુ થવું એટલે કે સંસારમાંથી વિરક્તિ અને ભગવાનમાં આસક્તિ, એનું નામ સાધુ. એ પછી ગમે તે કપડામાં હોય, ગમે તે જગ્યાએ રહ્યો હોય, સ્ત્રીમાં હોય કે પુરુષમાં હોય. કારણ કે જે લોકોને ગ્રહસ્થ આશ્રમમાં કથાઓ સાંભળી સાંભળીને સત્સંગ કરી કરીને જેનું મન એવું થઈ જાય છે કે ભગવાન સિવાય કાંઈ નહીં, એ સાધુ જ થઈ જાય છે. એ સાધુ થઈ ગયો, પાકો સત્સંગી થયો, પછી મારે હવે ક્યાંય આ સંસારની લપછપમાં બહુ પડવું નથી, એનું નામ શું? સાધુ. એ સાધુ થઈ ગયો, પછી એવા સાધુ થાય પછી પાછા આગળના ધર્મ પાડે એવા એક, અને પછી પાછો ભગવાનમાં હેત કરે એવો એક, અને પછી પ્રેમ લક્ષણા ભક્તિ કરે એવો એક. આટલું દુર્લભ છે. આપણે પોતે પોતાની જાતને વિચારો ને, હું કયા સ્ટેપે પહોંચ્યો છું? હજુ ગુણબુદ્ધિમાં છું, સાધુના સમાગમમાં છું, સાધુના સમાગમ કર્યા પછી એકદમ પાક્કો સત્સંગી હોય એવો છું,
સત્સંગી થયા પછી આ જગતમાંથી વિરક્તિને ભગવાનમાં જ હેત એવું મારું અંતઃકરણ વર્તે છે, કે સાધુ થવાની તૈયારીમાં મારું આવે હોય મન એવું છે, ત્યાંથી આગળ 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 જોતા ઠેક ત્યાં પહોંચે. આટલું દુર્લભ આ મોઘો મનુષ્ય દેહ, એમાં આપણને આટલા સ્ટેપ કપાઈ ગયા છે, એ ભગવાનની આપણી પર કૃપા છે. જેટલા સ્ટેપ કપાયા હોય આમાંથી એટલે આપણી પર ભગવાનની કૃપા. મોઘો દેહ મનુષ્યનો મળે ન મૂલ્ય ને માટ, સ્વાર્થ તારો સાર્યો હાર્યો હીરો હાથ, નીકળ આવે તું નગ્રથી સંગ લઈ તારો સાથ. પરતક મનને કહે છે તારો બધોય સમાજ લઈને અહીંથી નીકળી જા. કહે મન કેમ કાઢી શકે, હવે આ તો મન ભાઈ લડવા તૈયાર થયું. પરતક મન એ કે મને કાઢવાની વાતો ક્યાં કરે છે, તને ખબર નથી. આવી બધી વાતો ફોન ઉપર થાય ખરી, જોર બધું કરાય, પણ પહેલાં છે ને આપણું જોઈ લેવું પડે, તળ તપાસવું પડે, અને પછી મેદાનમાં લડવા ઉતરાય, નહીં તો ઉપાધિ થશે. તો કે કેવું તળ તપાસવાનું છે, શું છે તારી પાસે બોલ. અને ત્યારે પરતક મન કહે છે, કહે મન કેમ કાઢી શકે પંચ જોધા મુજ પાસ. મારી પાસે કેટલા જોધા છે, યોદ્ધા? 5 યોદ્ધા છે મારી પાસે. ટકે નહીં પગતા હરો ગાલિસ મુખમાં ઘાસ. તારો પગ ટકશે નહીં, મારા 5 યોદ્ધા મેદાનમાં ઉતારું ને એટલે તારું બધું જોર પૂરું. અત્યારે તો શું છે કે તને સાધુનો પાવર છે, સાધુની વાત સાંભળીને પાવર ચડાવીને આવ્યો છે એટલે. પણ મેદાનમાં સાધુ નથી હોતા, મેદાનમાં તું એકલો જ હો છો. ટ્રેનિંગ ખાલી સાધુ ભાઈ લેવાની છે. સાધુ શું કરે છે, ટ્રેનિંગ આપે છે કે ભાઈ લડાવે તું આવી રીતે લડવાનું. ભગવાનને સદગુરુ શું કરે છે, રસ્તો બતાવે છે. લડવું તો કોને પડે છે, જીવને જ લડવું પડે છે. કોઈ માથે હાથ મૂકે એટલે કાંઈ લડાઈ ના પૂરી થઈ જાય. સદગુરુ કે સંત શું કરે છે, આપણને રસ્તો બતાવે છે કે આ રસ્તેથી આવી ટેકનિકથી લડો તો વાંધો ના આવે, અને આ રીતે કરશો તો વાંધો ના આવે. એ રસ્તો બતાવે છે. કૃષ્ણએ ભીમને રસ્તો બતાવ્યો કે સાથળમાં દઈ દે ગદા, બરાબર, તો તરત પડી ગયો ઓલો, બરાબર ને. પણ જો રસ્તો બતાવ્યો, પણ કરવું તો કોને પડ્યું, ભીમને. અર્જુનને ભગવાને રસ્તો બતાવ્યો પણ બાણ છોડવા કોને પડ્યા, અર્જુનને. અર્જુનને ભગવાનને કહેવું પડ્યું તું બધા વિચારો પડતા મૂક, થવા દે, મારી આજ્ઞા છે એ ધર્મ છે. અર્જુન કેટલા વિષાદમાં પડ્યા, પણ છેવટે યુદ્ધ કરવા માટે ઊભા તો અર્જુનને જ થવું પડ્યું. એવી રીતે સદગુરુ અને સંત આપણને રસ્તો બતાવે છે, આપણને મદદ કરે છે. આપણને સદગુરુને સંત ટેકનિક બતાવે છે કે આવી રીતે આ થાય, આવી રીતે આ થાય, આવી રીતે આ થાય. અને ટેકનિકો માટે તો અત્યારે આ બધા સાધનો નીકળ્યા છે આપણી પાસે, આ બધા ફોનો છે, કોમ્પ્યુટરો છે, આ બધી લાઈવ કથાઓ છે, આ બધા સાધનો છે. ઉપાયો છે ને કે એને સાંભળે. કેટલાક પાર્ટ એવા આવતા હોય કથાઓમાં, આપણે સવારે આ કથા સાંભળતા હોય, હરિલામૃત સાંભળતા હોય, હરિચરણ સાગર સાંભળતા હોય, ગુરુજીની કોઈ કથાઓ સાંભળતા હોય, તો ઘણા પાર્ટ એવા આવે કે જે પાર્ટ આપણને બહુ ઉપયોગી હોય. તો ઘણા હરિભક્તો એવા છે, સંતોમાં પણ એવું છે કે એવા પાર્ટ હોય ને એને વિની વિનીને જુદા રાખે, અને એને વારે વારે સાંભળ્યા કરે. વારે વારે સાંભળવાથી શું થાય, મનન થાય, નિધિધ્યાસ થાય, અને પછી સાક્ષાત્કાર થાય. હવે વાત શાસ્ત્રમાં તો બધા પ્રકારની આવતી હોય, દારૂ ના પીવો એવી વાત આવી, અને અડધો કલાક સુધી દારૂ ના પીવો એનું લેક્ચર હોય. દારૂથી આવું નુકસાન થાય, દારૂથી આમ થાય, દારૂથી આ થાય, દારૂથી આટલા નુકસાન થયું, આખું માનો અડધો કલાક સુધીનું સંતોએ વિવેચન કર્યું છે, આખું પ્રેઝન્ટેશન કર્યું છે. પણ આપણે દારૂ કોઈ દી હાથ પેઢીમાં કોઈ પીધો નથી ને પીવાના જ નથી, તો એને કાંઈ તમે રેકોર્ડિંગમાં રાખીને રોજ સાંભળો તો એ કાંઈ, એ તો જરૂર જ નથી. આપણે જાણી લીધું કે દારૂની આવી અસર થાય, બસ પૂરું થઈ ગયું. પણ આપણી માટે હોય તો આપણે જ્યાં પૂગ્યા છીએ, આપણે ધર્મ નિયમ તો પાકા પાડીએ છીએ, પણ મૂર્તિમાં જોડાવું, માળાને ખીલાએ જવું. મહારાજે જે કહ્યું કે માળાને ખીલામાં વિરામ કરો છો, માળાને ખીલાએ આવો છો, માળામાં વિરામ કરો છો, મૂર્તિરૂપી માળાએ આવો છો, આ કથા વાર્તા રૂપી ઘાસચારો ખાઈ ચરવા જાઓ છો. ચરવા કયું, કથા વાર્તાને કીર્તન, આ ચરવા નીકળ્યા છે આપણે બધા,
સમજ્યા? ઓલું જાય ને ધન બધું ચરવા, એમ આપણે આ ચરીએ છે, સવારમાં પોણો કલાક કલાક ચરીએ, આરતી કરીએ, ત્યાંથી આ ધૂન થાય ને ત્યાં સુધી ચરીએ છે ખેતરની અંદર. પાછું એ બધું પતાવ્યા પછી શ્રીજી મહારાજ પ્રથમના 32માં એમ કહે છે, તમે બધા માળાએ ને ખીલાએ આવો છો કે હરાયા ઢોરની જેમ જ્યાં ત્યાં રખડી ખાઓ છો? કથા પૂરી થઈને ધૂન પૂરી થઈ, ચારો કરી લીધો, પણ ચારો કર્યા પછી ખીલે જવાનું, પણ ચારો કર્યા પછી બીજા ખેતરની અંદર પડીએ ક્યાંક, તો ભગવાન કે હરાયા ઢોરની જેમ બીજે રખડો છો કે પાછા માળાને ખીલાય આવો છો? આવું મહારાજે આપણને પૂછ્યું છે. હવે આપણે માની લો કથા વાર્તાના હવે વ્યસની થઈ ગયા છીએ, આપણે ભજન ભક્તિનો જે કાર્યક્રમ હોય એના વ્યસની થઈ ગયા છે, તો આપણી માટેનું સ્ટેપ એ છે કે કથા વાર્તાના કીર્તનમાં આપણને આસક્તિ થઈ ગઈ, કથા શરૂ, કથાનો ટાઈમ થયો એટલે ટીવી ચાલુ થઈ ગયું, ફોન ચાલુ થઈ ગયો, આપણું કોન્ફરન્સ ચાલુ થઈ ગયું, કથા ચાલુ થઈ એટલે વહેલા વહેલા મંદિર પહોંચી ગયા, એ તો આપણે એટલું સ્ટેજ તો ચડી ગયા. પણ હજુ શ્રીજી મહારાજે આનાથી ઉપર આપણા માટે કંઈ કીધું છે? તો કે આ કીધું છે શ્રીજી મહારાજ કે આ તમે કર્યું એ તો ચારો છે, હજુ માળો તો બાકી છે, આ તો ચારો છે. પછી ચારો ચરીને હવારમાં કથા સાંભળી લીધી ને પછી એ તમારે જગતની બધી હજાર વાતોની અંદર વીટાઈ ગયા, સમજ્યા? પછી પાછું હાંજે ફરી પાછું નગારું વાગે, હરિચરિત્રમાં સાગરનું જાગતે રહો, ત્યાર પાછા હાંજે જાગે, બાકી સવારથી આ સુધી પેલું નગારું ના વાગે ત્યાં સુધી પૂરું, જાણે પેલી કથા સાંભળી લીધી એટલે બધું કામ થઈ ગયું. ના, કથા સાંભળી લેવાથી કે કરી લેવાથી કામ થઈ ગયું નથી, એ તો ખાલી રો મટીરિયલ છે, એના પછીનું કામ તો મૂર્તિરૂપી માળો છે, એના પછીનું કામ તો એકદમ શાંત સ્વભાવે શૂન્ય ભાવમાં જઈને ભગવાનની મૂર્તિને હંભાર્યા કરવી, ભજન અંતરમાં કર્યા કરવું, એ છે. હવે એ જો ન થયું તો ઓલું હવારની અંદર ઘાસ તો ભેગું કર્યું પણ કાંઈ કામ લાગ્યું નહીં, હુકાઈને હળી ગયું. હાંજે ફરી નગારું વાગે જાગતે રહો, ત્યારે પાછા કે હાંજે ફરી લનીન કે હવે આટલું જમશું, તે પાછા જેવી 9 વાગે હવા 9 કથા પૂરી થઈ, અને જો આપણે બીજે ચડી ગયા, કરવું તો પડશે, તમે ગૃહસ્થ આશ્રમમાં છો, તમારે ગૃહસ્થ આશ્રમના વ્યવહારના કાર્ય આવવાના જ છે, બધું જ આવશે. અમે ત્યાગ આશ્રમમાં છીએ તો એ સત્સંગ સંબંધી વ્યવહાર આવે છે, પણ ગુણાદિતાનંદ સ્વામીએ જે શબ્દો કીધા છે, સંસારનો વ્યવહાર હોય કે સત્સંગનો હોય, સુરતનું પાયખાનું છે. સત્સંગનો વ્યવહારને પણ સ્વામીએ સુરતનું પાયખાનું કીધું છે, કારણ કે મગજ તો અટવાવે જ ને, એટલી વાર એમાં અટવાવે જ ને, એ સુરતનું પાયખાનું કીધું છે. આના અનુસંધાને સહિત જો કરીએ ને આપણે, કે આ સુરતના પાયખાનામાં જવું તો પડશે, પણ જલ્દીમાં જલ્દી આમાંથી બહાર નીકળવું છે. કારણ કે શ્રીજી મહારાજે મને ચારો કરીને પાયખાનામાં જવા નથી કીધું, મને ચારો ચરીને શ્રીજી મહારાજે માળામાં જવા કીધું છે. બીજો આ જગતનો ચારો ચરે ને તો એને પાયખાનામાં જવું પડે, પણ આ આધ્યાત્મનો ચારો ચરે ને એને પાયખાનામાં જવું જ ના પડે, કારણ કે આની સિસ્ટમ એવી છે, ઉપર ચડે નીચે ના ઉતરે, અને જગતનું બધું એવું છે નીચે ઉતરે, અને આ એવું છે ઉર્ધ્વ ગતિ કરાવે, આ ચારો એવો છે. એટલે આપણે, હું એ કહેવા માગું છું કે આપણો વિચાર એવો હોવો જોઈએ, આપણે જે સ્ટેજ ઉપર છીએ ત્યાંથી ઉપર જઈએ. આની અંદર આવ્યું કે ધર્મામૃત પ્રમાણે વર્તે એવો હજારમાં એક નીકળે. હવે હું સાધુ હોઉં, મારા માટે ધર્મામૃત શાસ્ત્રનો હું વિચારું કે હું આના પ્રમાણે આટલું વર્તું છું, આમાં હું પાકો થઈ ગયો છું કે હજુ કાચો છું? તો મને લાગે કે આટલો અહીં કાચો છું તો એમાં પાકો થાવ. પાકો થયા પછીનું સ્ટેપ શું છે? તો કે પાકો થયા પછીનું સ્ટેપ હજુ આગળ એક છે, એના પછીનું એક સ્ટેપ છે, એ સ્ટેપને જોયા કરવા, જે મહારાજે પ્રથમના 38માં કીધું છે કે હું ક્યાં પહોંચ્યો છું, કેટલું કામ થયું છે ને કેટલું બાકી છે, હિસાબ રાખો, નામું માંડી રાખવું, આટલું થયું છે અને આટલો હિસાબ હજુ બાકી છે. એટલે અહીંયા આગળ નિજ મનને પરતક મન એવું કહે છે કે તું મને કાઢવાની વાત કરે છે, બહુ જોર જોરથી બોલે છે, પણ તને ખબર નથી મોઢામાં ઘાસ લેવું પડશે. મારી પાસે બહુ મોટા 5 યોદ્ધાઓ છે, અને 5 યોદ્ધાઓ એવા છે કે એને આજ દિવસ સુધી ક્યારેય મારી હાર થવા દીધી નથી. તારા જેવા જોર કરવાવાળા લાખો આવી ગયા,
પણ હું જ્યારે આ પાંચ યોદ્ધાઓને મૂકું છું ને ત્યારે આમાંથી પાંચે પાંચની જરૂર નથી પડતી, એક જ યોદ્ધા આ બધું તારું જોર ઘટાડીને આવતો રહેશે, પાછો જીતીને આવે છે. માટે તું વિચારીને વાત કર. કહે મન કેમ કાઢી શકે પંચ જોદ્ધા મુજ પાસ, ટકે નહીં પગતા હરો ગાલીસ મુખમાં ગાસ. ત્યારે નિજ મન કે છે કયા પાંચ જોદ્ધા છે તારી જોડ બોલ. ત્યારે પરતક મન કે છે સાંભળ મારા પાંચ કમાન્ડર મોટા મોટા, શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ ઘની જે પંચ, તેહ આગળ કોઈ ટકવારે વાન પાવે રંચ. શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ ગની જે પંચ, તેહ આગળ કોઈ ટકવારે વાન પાવે રંચ. પાંચ જોદ્ધા મારા છે, શબ્દ સ્પર્શ રૂપ રસ અને ગંધ, આ પાંચ જોદ્ધાઓ એવા છે કે એની આગળ કોઈ ટકી ના શકે. અને સાંભળ તું આટલું બધું જોરથી બોલે છે તો સાધુએ પાવર પૂર્યો છે, બાકી મોઢામાં ઘાસ લેવું પડશે. અને આવા તો કેટલાયને ઘાસ લેવડાવી દીધા. બોલો, સાધુના ખોળામાં મોટા થયા હોય, સાધુએ ઉછેર્યા હોય, સાધુને ભૂલીને ક્યાંય જાતા ના હોય, પણ એ અહીંયા આગળ અમેરિકામાંય જોવા મળે છે, દેશમાંય જોવા મળે છે કે 11-12 ને કોલેજ આવે ને અને ડોમમાં રહેવા ગયો ને 2-3 વર્ષ, ખબર નથી પડતી કે આ દીકરો કે આ દીકરી સત્સંગના યોગમાં હતા કે નહોતા. નકોડી એકાદશી કરતા હતા, પૂજા કરતા હતા, માનસી પૂજા કરતા હતા. તમે વિચારો પરતક મનની તાકાત કેટલી હશે. હંમેશા સાધુના જોર કરતાં જોર તો અધર્મનું જ વધારે છે, ધર્મના જોર કરતાં અધર્મનું જોર 10 ગણું છે એમ શાસ્ત્રો કહે છે. એમાંય કળિયુગ, કળિયુગ તો એનો જ યુગ છે. હવે સહજ વસ્તુ છે કે આપણે કોઈ એવા કન્ટ્રીમાં ગયા હોય કે જ્યાં દારૂ ને મીટ જ છે, બરાબર, આપણે જે કન્ટ્રીમાં હોઈએ હવે ત્યાં દારૂ ને મીટ એ સહજ છે. હવે ત્યાં આગળ આપણે ગયા હોય અને ત્યાં આપણે વેજીટેરિયન રહેવાનું હોય 100%, તો બહુ ધ્યાન રાખવું પડે. આજે અહીંની અમુક પ્રોડક્ટો આવે છે એમાં લખેલું હોય કે આ વસ્તુ છે, હવે એનું કંઈ મીટ એવું સ્પેશિયલ લખ્યું ના હોય, પણ એને જ્યારે તમે ઊંડા ઉતરીને જુઓ કે આ વસ્તુ ક્યાંથી લીધી છે એને, ત્યારે ખબર પડે કે આ મીટમાંથી લીધી છે. એવી છે અમુક વસ્તુઓ, મને નામ અત્યારે સ્મૃતિ નથી, વનસ્પતિમાંથી મળે છે અને પશુમાંથી મળે છે, બરાબર. તો હવે બેયમાંથી મળે છે, હવે વનસ્પતિ ને પશુ બેયમાંથી એ વસ્તુ મળે છે. હવે એ વસ્તુ ફક્ત લખેલી હોય છે ડબ્બા ઉપર કે આ વસ્તુ છે આમાં. હવે તમે પૂછો કંપનીને ફોન કરીને કે આ ખરેખર વેજીટેરિયન છે કે પશુમાંથી, તો એ લોકો એટલું સારું સાચો જવાબ આપે. એ એવું કે અમે તમને ફેક્ટ ના કહી શકીએ કે અમે ક્યાંથી લઈએ છીએ, ક્યારેક પશુમાંથી મેળવેલું હોય ને ક્યારેક આમાંથી મેળવેલું હોય, તમારે ખાવું હોય તો ખાવું, નહીં તો કાંઈ નહીં, લેવું હોય લો નહીં તો પાછો મોકલો. આવું હોય છે, ઘણી બધી વસ્તુઓ છે. હવે આ દેશમાં આપણને એવા પ્રોબ્લેમ થવાના, ભારત દેશમાંય થાય, ત્યાં તો લખ્યા વિના ભેળવી દેશે, લખ્યા વિના ભેળવી દેશે, લખ્યા વિના નથી, ચરબીનું તેલ ને કેટલું બધું તળીને એમાં જ આવે છે, તો ત્યાં બધું લખ્યા વિના. ટૂંકમાં કહેવાનો અર્થ એ છે કે અંદર કોઈ ભેળવીને આપી દે, કોઈ એવા જ જગ્યાએ આપણે ગયા છે, અત્યારે પૃથ્વી પર આપણે રહીએ છીએ, હવે બધી જ જગ્યાએ ભેળસેળ. તમે દૂધ જ જો શેમ્પૂમથી બની જતું હોય અને ભારતમાં મુંબઈ જેવા શહેરમાં રહેતા હોય તો ક્યાં ગાય ગોતવા જાઓ, જે કોથળીનું દૂધ આવ્યું એ જ પીવાનું હોય. હવે ડેરી જે કહેવાતી હોય મોટી, એ ડેરીમાં જ જો ભેળસેળ થઈને કોથળી બનતી હોય, એમાંથી જ જો આવતી હોય દૂધની ઠેલીઓ, હવે તમે શહેરમાં રહેતા હો તો ક્યાં ગાયો રાખશો, ભેંસો રાખશો, ઘાસ લેવા જશો, શું કરશો? ખબર છે કે શાકભાજી ઉપર દવા છાંટે એમાંથી રોગ થાય છે, પણ શું કરવું? શાકભાજી વાવવા ક્યાં જશે, ઉગાડશે ક્યાં? પ્લાસ્ટિકના ચોખાઓ આવી જાય છે તો શું કરવું? ચોખાની ખેતી કરવી આવે? એટલે એ બધા પ્રશ્નો છે, પ્રશ્ના જ છે. પણ આ બધું ભળી જાય એમાં પાંચ જોદ્ધાઓ એ એવા છે, શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધ
ગણીજે પંચ તેહ આગળ કોઈ ટકવા રહેવા ન પાવે રંજ. આજ દિવસ સુધી પરતક મન કે છે કોઈ એની આગળ ટકી શક્યું નથી. તમારા સાધુ ગમે એટલું જોર કરીને બોલતા હોય ને તો અમે તો એવા છે તમારા સાધુને ઉપાડીએ. તમે જો એવું કહો કે મને આ સાધુએ બળ આપ્યું તો અમે તો સાધુને ઉપાડીએ એવા છીએ, મોટા મોટા યોગ્યોને ઉપાડીએ એવા છે. આ મારા 5 જોધા એવા છે હિમાલયની તળેટીમાં, હિમાલયની ટોચ ઉપર બેઠો હોય ને ત્યાંથી ઉતારવો હોય ને તો ત્યાંથી ઉતારી લાવે એવા 5 છે, આજ સુધી સફળ છે. હવે તું નિષ્ફળ કરવાવાળો પહેલો મળ્યો છે અને તારે જોર છે કે હું નિષ્ફળ કરીશ. બાકી તને લિસ્ટ ગણાવીશ, પણ આવતીકાલે લિસ્ટ ગણાવી દઈશ કે આ 5 કેટલા મોટા મોટા રોડ્યા, પછી નક્કી કરજે કે આપણે લડવું છે કે નહીં. ખોટો મેદાનમાં આવીને ભાગવું પડે એવું તું ના કરતો. આવું નિજ મનને પરતક મને ચેલેન્જ આપી છે અને જોઈએ આગળ આ 5 જણા શું મોટા મોટા પરાક્રમો આજ સુધી કરીને આવ્યા છે એ બધી વાતો કરશે. પછી નિજ મનને તાકાત રહે છે કે નથી રહેતી એ પણ આપણને સ્વામી જણાવશે. 18 કરી અહીં પૂર્ણ થઈ છે. ઘનશ્યામ મહારાજની જય. શ્રી પતિમ શ્રી ધર્મ સર્વદેવેશ્વરમ ભક્તિ ધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામી નારાયણમ નીલકંઠમ ભજે ઘનશ્યામ મહારાજ.